નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો એવી આશા રાખીએ છીએ. અને આજના લેક્ચરની શરૂઆત કરતા પહેલા તમામ વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી કે ઘણા બધા વિદ્યાર્થીઓ શાળા દ્વારા આપવામાં આવેલ કામને યોગ્ય અંજામ આપી રહ્યા નથી. તેને આપણે જે ધ્યેય નક્કી કર્યું છે ત્યાં સુધી પહોંચવામાં તમારો જોઈએ એટલો સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો નથી. મિત્રો, તમારા માટેના પ્રયત્ન છે, તમારા માટે શાળા પરિવાર કંઈક કરવા માગે છે. અને આવા છમીએ જો આપણે જ સાથ સહકાર નહીં આપીએ તો કેમ ચાલશે? ઘણા બધા મિત્રો ઓનલાઈન વર્ગો જોતા નથી, ટેસ્ટ પણ અહીંયા પહોંચાડતા નથી, ટેસ્ટના ફોટા પણ મોકલાવતા નથી. મિત્રો, શાળા પરિવાર તમારા માટે અથાગ મહેનત કરતો હોય તેમ છતાં જો આપણે સાથ સહકાર નહીં આપીએ તો આપણને ધારી સફળતા નહીં મળી શકે. અને કંઈક એવું ના બને કે શાળા પરિવારના અથાગ પ્રયત્ન છતાં આપણે નિષ્ફળ સાબિત થઈએ. તો મિત્રો, એક નમ્ર અરજ છે કે અહીંથી જે કાર્ય આપવામાં આવી રહ્યું છે એને ગંભીરતાથી પૂર્ણ કરો. આજના 10મા લેક્ચરમાં આપણે ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો વિશે વાત કરવાની છે. અને એમાં ગોવાના દેવળો અને ચાંપાનેરનો જે કિલ્લો અને ચાંપાનેર નગરી વિશે વાત કરવાની છે. મિત્રો, 6ઠા પાઠમાં આપણે ભારતના અલગ અલગ સ્થાપત્યો વિશે રસપૂર્વક અને ઊંડાણપૂર્વક વાત કરી રહ્યા છીએ. ત્યારે આગળના લેક્ચરમાં આપણે મુઘલકાલીન સ્થાપત્ય વિશે વાત કરી હતી. એની પહેલાં તો કે આપણો રાજપૂત યુગના જે સ્થાપત્યો છે એના વિશે વાત કરી હતી. ધીમે ધીમે આપણે 6ઠા પાઠને પૂર્ણ કરવા તરફ જઈ રહ્યા છીએ. ત્યારે ગોવાના દેવળોની સાથે આજના લેક્ચરમાં ચાંપાનેરનો આપણે અભ્યાસ કરીએ. મિત્રો, ગોવાના દેવળો આમ જોઈએ તો આપણે બધાએ ભણી ગયા છીએ કે ભારતમાં આવનાર પ્રથમ યુરોપિયન પ્રજા હોય તો તે હતા પોર્ટુગીઝો. પોર્ટુગલનો વાસ્કો દ ગામા જ્યારે ભારત આવ્યો 1498માં, અને 1498માં એણે ભારત દેશની શોધ કરી અને પોતાના દેશની જે પ્રજા હતી એને વેપાર કરવા માટે અહીંયા બોલાવવામાં આવ્યા. અને પોર્ટુગીઝો અને વાસ્કો દ ગામા કાલિકટ બંદરે ઉતર્યા હતા. જામોરિન નામનો રાજા અથવા સામુદ્રિક એવું નામ પણ આપવામાં આવેલું છે. એટલે કે ભારતમાં આવનાર પ્રથમ યુરોપિયન પ્રજા હતી પોર્ટુગીઝો. અને પોર્ટુગીઝો ખ્રિસ્તી ધર્મ પાળતા હતા. એટલે આપણા દેશમાં પોર્ટુગીઝો આવ્યા તેની સાથે ખ્રિસ્તી ધર્મગુરુઓ પણ આવ્યા. એટલે ગોવાના દેવળની વાત કરતા પહેલા, અથવા શા માટે ગોવાના દેવળ ચર્ચ પણ કહી શકાય ઇંગ્લિશમાં કહેવું હોય તો, આ ચર્ચ શા માટે ગોવાના પ્રખ્યાત છે, પોર્ટુગીઝો ક્યાં રહેતા હતા, અને ગોવામાં આજે જૂનામાં જૂનું જે અથવા એક દેવળ આવેલું છે એની પણ વાત કરવાની છે. સાથે સાથે ગોવા અન્ય રીતે પણ ખૂબ પ્રખ્યાત છે એ બાબતનો પણ આપણે અભ્યાસ કરવાનો છે. મિત્રો, પોર્ટુગીઝો પહેલો પોઈન્ટ આપણો બની છે. પોર્ટુગીઝો ભારતમાં આવ્યા, અહીંયા મેં તમને પહેલા સ્પષ્ટતા કરી છે કે પોર્ટુગીઝો કયો ધર્મ પાળતા હતા, તો કે પોર્ટુગીઝો ખ્રિસ્તી ધર્મ પાળતા હતા. અને એટલા માટે પોર્ટુગીઝો સાથે ભારતમાં આવ્યા ત્યારે તેની સાથે કોણ? ખ્રિસ્તી ધર્મગુરુઓ પણ આવ્યા. કે પોર્ટુગીઝો ક્યાં આવ્યા? ભારતમાં આવ્યા તેની સાથે ખ્રિસ્તી ધર્મગુરુઓ પણ
ભારતમાં આવ્યા અને ભારતમાં આવતાની સાથે જ દીવ દમણ અને ગોવામાંથી ઇતિહાસ એનો ગવાહ છે મિત્રો કે પોર્ટુગીઝોએ દીવ દમણ અને ગોવા પર પોતાની સત્તા સ્થાપવાનો પ્રયત્ન કર્યો હતો અને એમાં ગોવાને પોર્ટુગીઝોએ પોતાની રાજધાની બનાવી હતી જે રીતે આપણે જોઈએ ને આગળ કે રાજધાનીનું સ્થળ હોય એનો રાજા વધારે વિકાસ કરતા હોય છે અહીંયા પણ એવું છે કે ગોવા શું હતું તો કે એ સમયે ગોવા પોર્ટુગીઝોની રાજધાની હતું મિત્રો બે પોઈન્ટ બહુ સરળ પોઈન્ટ છે કારણ કે સ્થાપત્ય આમાં સાલ કે સ્થાપના કોની ગ્રી કારણ કે ગોવા રાજ્ય છે અને આજે પણ છે એટલે એની સ્થાપના એને કોને બનાવ્યું કોના કાળમાં બનાવ્યું એ બાબતનો આપણે આ પોઈન્ટ પૂરતો અભ્યાસ કરવાનો નથી આપણે જોઈએ કે ગોવા શું હતું તો કે પોર્ટુગીઝોની રાજધાની હતી અને હવે આપણે જોવાનું છે અહીંયા એક દેવળ આવેલું છે જેનું નામ છે બેસાલિકા ઓફ બોમ જીસસ કે બેસાલિકા ઓફ ગુડ જીસસ બેસાલિકા એટલે ચર્ચ પણ કહી શકાય કે જૂના ગોવામાં કયું દેવળ આવેલું છે એનું નામ શું છે એ આપણો ત્રીજો પોઈન્ટ બનશે મિત્રો બેસાલિકા ઓફ બોમ જીસસ કે એ બે નામ છે કે એક તો કે બેસાલિકા ઓફ બોમ જીસસ કે બેસાલિકા ઓફ ક્યાં સુધી છે એમ હશે ઓફ ગુડ જીસસ માત્ર એક જ ફેર પડે છે અહીંયા બીજો નામમાં કોઈ પ્રકારનો ફેર પડતો નથી આ દેવળ ક્યાં આવેલું છે તો કે દેવળ જૂના ગોવામાં આવેલું છે આપણો ત્રીજો પોઈન્ટ છે આ દેવળ શા માટે પ્રખ્યાત છે એની પણ અહીંયા આપણને વાત આપવામાં આવેલી છે એની પણ સ્પષ્ટતા આપણને અહીંયા કરવામાં આવેલ છે અહીં અહીં એટલે ક્યાં તો કે આ દેવળનું કયું દેવળ તો કે બેસાલિકા ઓફ બોમ જીસસ કે બેસાલિકા ઓફ ગુડ જીસસ એ જે દેવળ છે ત્યાં તો કે સેન્ટ ફ્રાન્સિસ ઝેવિયર્સનો પાર્થિવ દેહ સાચવીને મુકાયો છે જે સેન્ટ એટલે સંત પણ કહી શકાય કે આપણામાં હિન્દુઓમાં સંત કહીએ છીએ અને ખ્રિસ્તીઓમાં તો કે સેન્ટ કહેવામાં આવે છે આ દેવળ શા માટે પ્રખ્યાત છે દેવળ તો ઘણા બધા છે પણ આ દેવળનું ખાસ મહત્વ કઈ બાબતને આધારે આંકવામાં આવેલ છે એની સ્પષ્ટતા અહીંયા આપણને આપવામાં આવેલ છે કે અહીં સેન્ટ ફ્રાન્સિસ ક્યાં તો કે બેસાલિકા ઓફ બોમ જીસસ કે બેસાલિકા ઓફ ગુડ જીસસમાં શું છે તો કે અહીં સેન્ટ ફ્રાન્સિસ ઝેવિયર્સ ઝેવિયર્સનો પાર્થિવ દેહ એટલે એના મૃત્યુ પછી અહીંયા શરીરને સાચવીને રાખવામાં આવેલ છે પાર્થિવ દેહ સાચવીને આ આપણો મિત્રો ચોથો પોઈન્ટ બી છે કે શા માટે જૂના ગોવામાં આવેલ બેસાલિકા ઓફ બોમ જીસસ કે બેસાલિકા ઓફ ગુડ જીસસ પ્રખ્યાત છે તો કે અહીં શું આવેલું છે તો કે સંત ફ્રાન્સિસ ઝેવિયર્સ પણ કહી શકાય અને ખ્રિસ્તી ધર્મમાં કેવું હોય તો સેન્ટ ફ્રાન્સિસ ઝેવિયર્સનો પાર્થિવ દેહ સાચવીને રાખ્યો છે આટલા વર્ષો પછી પણ તેમનું પાર્થિવ શરીર વિકૃત થયું નથી વિકૃત એટલે બગડવું હે મૂકી દીધો એ તો સ્વાભાવિક છે કોઈ પણ વ્યક્તિ મંદિરમાં પાર્થિવ દેહને મૂકી શકે પરંતુ એની સૌથી મોટી વિશેષતા કઈ છે તો કે ઘણા વર્ષો પછી પણ
ઘણા વર્ષો પછી પણ આ પાર્થિવ દેહ અથવા પાર્થિવ શરીર પણ કહી શકાય શરીર વિકૃત થયું ને ત્યારની સૌથી મોટી લાક્ષણિકતા કહી શકાય કે પાર્થિવ શરીર ઘણા વર્ષો પછી પણ વિકૃત બન્યું નથી આ ઉપરાંત ગોવામાં અનેક સર્ચ એટલે કે દેવળો આવેલા છે આપણે પહેલા જ વાત કરી કે માત્ર એક જ દેવળ ગોવામાં આવેલ છે નહીં આપણે આજે ત્રણ પોઈન્ટમાં વાત કરી ઈ માત્ર એક દેવળની વાત કરી પરંતુ એવું નથી કે ગોવામાં માત્ર એક જ દેવળ આવેલ છે આ ઉપરાંત હા આજે દેવળ શા માટે પ્રખ્યાત છે તો કે અહીંયા એના જે ફાધર સેન્ટ ફ્રાન્સિસ ઝેવિયર્સ નો પાર્થિવ દેહ સાચવીને રાખવામાં આવ્યો છે એટલા માટે આ દેવળ પ્રખ્યાત છે સાથે સાથે બીજી બાબત એ પણ છે કે ઘણા વર્ષો પછી પણ આ પાર્થિવ શરીર વિકૃત બન્યું નથી અને આ ઉપરાંત ક્યાં ઉપરાંત તો કે આ જે બેસાલિકા ઓફ બોમ જીસસ દેવળ છે આ ઉપરાંત ગોવામાં અને એક દેવળ પણ કહી શકાય અને ચર્ચ પણ કહી શકાય આવેલા છે આ ક્વેશ્ચન પોઈન્ટ બીનો મિત્રો આપણો અને હવે આપણો સૌથી છેલ્લો પોઈન્ટ કે ગોવા છે એ ચર્ચ એટલે કે દેવળ ઉપરાંત કોના માટે પ્રખ્યાત છે તો કે ગોવા તેના રમણીય દરિયા કિનારા માટે ખૂબ પ્રખ્યાત છે આપણે જે રીતે આગળ પણ વાત કરી હતી કે ક્યુ શહેર યાદ હોય તો તમને કે ક્યુ શહેર પોતાના રમણીય પ્રાચીન શહેરની વાત છે પોતે બંદર પણ હતું અને રમણીય દરિયા કિનારા માટે પ્રખ્યાત હતું તો તે હતું મહાબલીપુરમ યાદ હોય તો અહીંયા પણ આપણે એ જ વસ્તુ આવે છે કે ગોવા પોતાના રમણીય દરિયા કિનારા માટે પ્રખ્યાત છે ઘણા બધા દેશના વિદેશી પર્યટકો અહીંયા માત્ર ને માત્ર ફરવા માટે અને દરિયા કિનારે નાહવા માટે દરિયા કિનારે આનંદ કરવા માટે આવે છે એટલે દરિયા કિનારા માટે પણ રમણીય દરિયા કિનારા માટે પણ ગોવા ખૂબ પ્રખ્યાત છે આ ઉપરાંત ગોવા પોતાના રમણીય દરિયા કિનારા માટે માટે પ્રખ્યાત છે જો મિત્રો આ વાત થઈ ગઈ ગોવાના દેવળની અને હું વારંવાર કહું છું કે કોઈ પણ મુદ્દો આપણે જોઈએ તો એવું જ લાગે કે બે માર્કમાં આપણ પૂછાઈ શકે આપણ પૂછાઈ શકે લાલ કિલ્લો પૂછાય મહાબલીપુરમ પૂછાય જાય અજંતાની ગુફા પણ પૂછાય જાય ખજુરાહોનું મંદિર પણ પૂછાય જાય તાજમહેલ પણ પૂછાય જાય કોઈ પણ બાંધકામ જોઈ લો તમે એક પણ કુતુબ મિનાર પૂછાય જાય કોણાર્કનું સૂર્ય મંદિર પણ પૂછાય જાય હમ્પી શહેર પણ પૂછાય જાય એક પણ વસ્તુ એવી નથી કે એમ કહેવાય આ પોઈન્ટ નહીં પૂછાય કારણ કે બે માર્ક છે અને બે માર્કમાં આટલી વસ્તુ પર્યાપ્ત પૂરતા પ્રમાણમાં કહી શકાય એટલે અહીંયા તમારી નજર સામે ગોવાના દેવળો વિશે સચોટ અને પરફેક્ટ માહિતી આપેલી છે દરેક પોઈન્ટ વાઇઝ આપણે જોઈ લઈએ એક વખત કે સૌથી પહેલા તો ગોવામાં કઈ પ્રજા આવી હતી અથવા ગોવા શા માટે ખ્રિસ્તીઓનું ધર્મસ્થાન બની ગયું તો કે જ્યારે વિદેશથી યુરોપ ખંડમાંથી પોર્ટુગીઝો ભારતમાં આવ્યા ત્યારે તેની સાથે ખ્રિસ્તી ધર્મગુરુઓ પણ આવ્યા હતા અને પોર્ટુગીઝોએ ગોવાને શું બનાવ્યું હતું તો કે પોર્ટુગીઝોની રાજધાનીનું સ્થળ હતું અને અહીંયા ત્યાર પછી મિત્રો ત્રણ પોઈન્ટમાં આપણે માત્ર ને માત્ર એક જ દેવળ કે ચર્ચની વાત કરવાની છે જેનું નામ છે બેસાલિકા ઓફ બોમ જીસસ કે બેસાલિકા ઓફ ગુડ જીસસ દેવળ ક્યાં આવેલું છે જૂના ગોવામાં આવેલું છે આ શા માટે પ્રખ્યાત છે તો કે અહીં સેન્ટ ફ્રાન્સિસ ઝેવિયર્સનો પાર્થિવ દેહ સાચવીને રખાયો છે
ત્યાર પછી ઘણા વર્ષો બાદ આ પાર્થિવ દેહને અથવા ઘણા વર્ષો પછી પણ આ પાર્થિવ શરીર વિકૃત બન્યું નથી વિકૃત થયું નથી એટલે આ પોઈન્ટમાં આપણે માત્ર માત્ર ત્રણ પોઈન્ટમાં બેસાલિકા ઓફ બોમ જીસસ દેવળની જ વાત કરવાની છે ત્યાર પછી આ ઉપરાંત ગોવામાં અનેક સર્ચ કે દેવળો આવેલા છે અને સૌથી છેલ્લે ગોવા ચર્ચ માટે પ્રખ્યાત છે તે ગોવા દેવળ કે ચર્ચ માટે પ્રખ્યાત છે 100% પરંતુ સાથે સાથે પોતાના રમણીય દરિયા કિનારા માટે પણ ગોવા ખૂબ પ્રખ્યાત છે તો મિત્રો આ વાત હતી ગોવાના દેવળો અને ગોવા વિશે આજે પણ ઘણા બધા વિદેશી પર્યટકો ગોવામાં ફરવા માટે આવે છે શક્ય હોય તો તમે પણ મોટા થઈને જઈ શકો અને ત્યાં આવેલ દેવળોની મુલાકાત પણ લઈ શકાય અને ત્યાં આવેલ રમણીય દરિયા કિનારો પણ જોઈ શકાય પરંતુ આપણે તો બહુ ભાગશાળી માણસ છીએ કે ભારતમાંથી સૌથી વધારે દરિયા કિનારો એટલે કે 1600 કિલોમીટર 1600 કિલોમીટર દરિયા કિનારો માત્ર ગુજરાતને મળ્યો છે એટલે આપણે દરિયો જોવા જવાની જરૂર છે નહીં હા દેવળની મુલાકાત લેવી હોય તો ત્યાં જઈ શકાય અને હવે પછી મિત્રો આપણે વાત કરવાની છે ચાંપાનેર કે વનરાજ ચાવડા નું કદાચ નામ તમે સાંભળ્યું હશે ચાવડા વંશ નો સ્થાપક ઉપરાંત એવું પણ કહી શકાય કે પોતાના મિત્ર ચાપરાજ ની યાદમાં વનરાજ ચાવડાએ ચાંપાનેર નો કિલ્લો બનાવ્યો હતો હવે આપણે એની વાત કરવાની છે મિત્રો આમ જોઈએ તો દરેક સ્થાપત્ય આપણા માટે મહત્વના છે કારણ કે માત્ર માર્ક કે પરીક્ષા માટે નહીં પણ આપણા દેશમાં મહત્વના જે સ્થાપત્યો આવેલા છે એની આપણને નોંધ હોય એનો આપણને ખ્યાલ હોય તો આપણને ઘણો બધો ફાયદો થઈ શકે આપણા માટે આ માહિતી ઘણી બધી ઉપયોગી પણ સાબિત થઈ શકે હવે વાત કરીએ આપણે ચાંપાનેરની પાઠ્યપુસ્તકમાં કદાચ ચાંપાનેર વિશે માહિતી આપવામાં નહીં આવી હોય સ્થળ જ આપેલું છે પરંતુ ચાંપાનેરની સ્થાપના કોને કરી અને કોની યાદમાં કરી આ માત્ર તમારી જાણ ખાતર અહીંયા વાત કરું છું કે ચાંપાનેરની સ્થાપના વનરાજ ચાવડાએ કરી હતી જે પંચાસર નામનું રાજ્ય હતું અને તેને તો કે દુશ્મનોએ યુદ્ધમાં લડાઈ વખતે એનો નાશ થયો અને એના કારણે વનરાજ ચાવડાએ એક સરસ્વતી નદીના કિનારે અણહિલવાડ પાટણ નામનું એક નવું નગર વસાવ્યું હતું એ પોતાનો મિત્ર અણહિલ ભરવાડને યાદમાં બનાવ્યું હતું પરંતુ ત્યારબાદ એનો અન્ય એક વાણિયો મિત્ર હતો જેનું નામ હતું ચાપરાજ અથવા ચાપો વાણિયો અને ચાપરાજ વાણિયાની યાદમાં એને ચાંપાનેરનો કિલ્લો બનાવ્યો હતો હવે જોઈએ કે ચાંપાનેર ક્યાં આવેલું છે તો આપણા માટે બહુ ગૌરવની વાત છે ગુજરાતમાં જ આવેલું છે અને કદાચ તમે બધાએ પંચમહાલમાં પાવાગઢના દર્શન કરવા માટે ગયા હશો અને પાવાગઢની તળેટીમાં જ ચાંપાનેરનો કિલ્લો આવેલો છે અથવા ગામ આવેલું છે કારણ કે આખું ગામ વસાવ્યું હતું વનરાજ ચાવડાએ એટલે ગુજરાતના પંચમહાલ જિલ્લામાં હાલોલ તાલુકામાં આપણે માત્ર ગોવાના દેવળમાં જ જિલ્લા કે સ્થળની વાત કરવાની નહોતી બાકી કન્ટિન્યુ આપણે શરૂ જ રાખવાનું છે કે ગુજરાતના આપણે રાજ્ય પહેલા લખીએ છીએ ઉત્તર પ્રદેશ હોય ગુજરાત હોય મહારાષ્ટ્ર હોય તમિલનાડુ હોય કે પશ્ચિમ બંગાળ હોય ગુજરાતના પંચમહાલ જિલ્લાના આ ત્રણ બાબત એક સાથે છે રાજ્ય ગુજરાત પંચમહાલ જિલ્લાનો કયો તાલુકો હાલોલ તાલુકામાં પાવાગઢનો જે ડુંગર છે એની પણ આપણે વાત કરવાની છે અને ખ્યાલ છે કે ડુંગરની જે નીચેની જગ્યા છે તેને તળેટી કહેવામાં આવે છે આપણને ખ્યાલ હશે તે સર્વ મિત્રોને તેમ છતાં માત્ર જાણ માટે કે ડુંગર હોય એ નીચેનો જે ભાગ છે જમીન સરસો જમીનને અડીને આ ભાગને તળેટી કહેવામાં આવે છે પાવાગઢ
ખૂબ ઊંચો ડુંગર છે કદાચ તમે ત્યાં દર્શને પણ ક્યારે જઈ ચડ્યા હશો ક્યારે ગયા હશો આપણે આસ્થા ભક્તિ સાથે જોડાયેલા છીએ એટલે આ બાબત આપણે ખ્યાલ હોય તે પરંતુ આ ખ્યાલ નહી હોય પાવાગઢ ડુંગર છે ને મા કાળીમાનું મંદિર છે આપણે બધી ખ્યાલ છે પરંતુ ચાંપાનેર વિશે બહુ ઓછા વિદ્યાર્થીઓ જાણતા હશે કારણ કે પાવાગઢની તળેટીમાં જ ચાંપાનેર ગામ આવેલું છે એટલે આપણે એની વાત કરવાની છે કે ગુજરાતના પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં પાવાગઢની તળેટીમાં ચાંપાનેર ગામ વસેલું છે વસેલું એટલે આવેલું છે એમ પણ લઈ શકાય આ મિત્રો પહેલો પોઈન્ટ આપણો કયો બન્યો તો કે પહેલો પોઈન્ટ આપણો એ બન્યો કે સ્થળ અથવા ક્યાં સ્થાને આ મહત્વનું સ્થાપત્ય અથવા મહત્વનું ધામ આવેલું છે તો કે ચાંપાનેર ક્યાં આવેલું છે તો કે ગુજરાતના પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલા પાવાગઢનો જે ડુંગર છે એની તળેટીમાં ચાંપાનેર ગામ વસેલું છે અને સલ્તનત કાળ દરમિયાન મહેમૂદ બેગડાએ અથવા મહમૂદ બેગડો આપણા ઇતિહાસમાં આવે છે મહેમૂદ બેગડાએ ચાંપાનેર પર વિજય મેળવ્યા બાદ થોડા સમય માટે ચાંપાનેરને તેની રાજધાની બનાવી હતી કારણ કે આ તો કિલ્લો છે ગામ છે કોઈ પણ વ્યક્તિ જીતી શકે અહીંયા એને જીતનાર વ્યક્તિનું નામ છે મહેમૂદ બેગડો અથવા મહમૂદ બેગડો કે મહેમૂદ બેગડાએ ચાંપાનેર પર વિજય મેળવી એના રાજાને હરાવીને એને ચાંપાનેરને જીતી લીધું હતું કોણે મહમૂદ બેગડાએ ચાંપાનેર પર વિજય મેળવી થોડા સમય માટે ચાંપાનેરને પોતાની રાજધાની બનાવી હતી સાથે સાથે ચાંપાનેરનું નામ પણ તે બદલાવી નાખે છે અને પોતાના નામ પરથી એનું નામ રાખે છે મુમદાબાદ ચાંપાનેર નામ હતું અને એને પોતાના નામ પરથી નવું નામ શું આપે છે તો કે મહેમૂદ બેગડાએ આપણે નવું પણ લખી શકાય મહેમૂદ બેગડાએ તેને એટલે કોને ચાંપાનેરને શું નામ છે તો કે મહમૂદ બેગડાએ તેને મુમદાબાદ એવું નામ આપ્યું હતું કારણ કે મહમૂદ એટલે મહમૂદ બેગડો અને એના નામ પરથી એને મુમદાબાદ એવું નામ આપ્યું હતું હવે આ કિલ્લા અંદર અથવા આ ગામ અંદર બીજા અન્ય ક્યાં ક્યાં સ્થાપિત્યો આવેલા છે આપણે જોઈ ગયા કે લાલ કિલ્લો તો લાલ કિલ્લામાં દીવાને આમ દીવાને ખાસ રંગમહલ પછી મુઘલ ગાર્ડન લાહોરી દરવાજો આવા ઘણા બધા સ્થાપત્યો લાલ કિલ્લામાં આવેલા છે ફતેપુર સિકરીમાં પણ વાત કરી હતી કે જોધાબાઈનો મહેલ છે રાણી જોધાબાઈના મહેલ પછી આપણે વાત કરી હતી તો કે એમાં કઈ વસ્તુ આવી રહી તો કે એમાં પણ આ વસ્તુ હતી કે બીબી મરિયમનો સુંહલા મહેલની વાત કરી હતી બીરબલ મહેલ આવેલો છે દીવાને આમ દીવાને ખાસ પણ ત્યાં આવેલા છે એટલે કે અહીંયા આપણે વાત કરીએ તો કે અહીંયા ચાંપાનેરમાં બીજા ક્યાં ક્યાં સ્થાપત્યો આવેલા છે તો કે ચાંપાનેરમાં મોતી મસ્જિદ જામી મસ્જિદ અને ઐતિહાસિક કિલ્લો આવેલ છે અહીંયા ત્રણ મહત્વના સ્થાપત્ય છે અને બંને કારણ કે મસ્જિદ એટલે સલ્તનત કાળ દરમિયાન બંધાય એવું માનવામાં આવે છે ચાંપાનેરમાં બે મસ્જિદ મિત્રો ખાસ યાદ રાખજો ચાંપાનેરમાં બે મહત્વની મસ્જિદ આવેલી છે મોતી મસ્જિદ અને સાથે સાથે જામી મસ્જિદ પણ અહીંયા આવેલી છે અને
ત્રીજી વસ્તુ કઈ છે ઐતિહાસિક કિલ્લો આ થઈ ગઈ ચાંપાનેરમાં આવેલ અન્ય સ્થાપત્યની વાત અથવા અન્ય ક્યાં ક્યાં મહત્વના સ્થળ આવેલા છે મહત્વના બાંધકામ આવેલા છે ચાંપાનેરની સ્થાપત્ય કલા અને ઐતિહાસિક મહત્વને ધ્યાનમાં લઈને યુનેસ્કોએ આપણે જ્યારે પાઠની શરૂઆત કરી ત્યારે વાત કરી હતી વૈશ્વિક વારસાના સ્થળ વર્લ્ડ હેરિટેજ અને વૈશ્વિક વારસાના સ્થળમાં યુનેસ્કો નામની છે યુનોનો એક વિભાગ છે યુનોની પેટા સંસ્થા છે એનું નામ છે યુનેસ્કો અને યુનેસ્કો આવા વિશ્વના જૂના અને અતિ મહત્વના સ્થળોને વૈશ્વિક વારસામાં સહી સમાવેશ કરે છે અને 2004 ની સાલમાં ચાંપાનેરને યુનેસ્કો દ્વારા વૈશ્વિક વારસાના સ્થળોની યાદીમાં સમાવિષ્ટ કરેલ છે આપણા માટે ખૂબ મહત્વની બાબત છે મિત્ર સંસ્થા નામ ખાસ યાદ રાખજો વારંવાર આવે છે યુનેસ્કો દ્વારા કઈ સાલમાં 2004 સાલમાં ચાંપાનેરને વૈશ્વિક વારસાના સ્થળોની યાદી જે બને છે આ યાદીમાં સમાવેલ છે જો મિત્રો આ વાત થઈ ગઈ ચાંપાનેર અથવા ચાંપાનેર ગામ અથવા ચાંપાનેર કિલ્લાની ખૂબ સરળ વાત માહિતી મિત્રો છે અને એવું પણ કહી શકાય કે આ ચાંપાનેર વિશેની માહિતી પણ બે માર્કમાં પરફેક્ટ બેચ હશે જો તમે જરાક પુનરાવર્તન કરી લઈએ એટલે આજના આપણા બંને મુદ્દા સહી પૂર્ણ કરી શકાય કે સૌથી પહેલા ચાંપાનેર ક્યાં આવેલો છે તો કે ગુજરાતના પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં પાવાગઢની તળેટીમાં ચાંપાનેર ગામ વસેલું છે ત્યાર પછી એની પછી જે મહત્વની બાબત છે અહીંયા સુધીની એ મહમૂદ બેગડા વિશે આવે છે કે મહમૂદ બેગડાએ ચાંપાનેર પર વિજય મેળવી થોડો સમય તેને પોતાની રાજધાનીનું સ્થળ બનાવી હતી અને ચાંપાનેરને મહમૂદ બેગડાએ જીતીને પોતાના નામ પરથી મુહમ્મદાબાદ નામ આપ્યું હતું ચાંપાનેરમાં બીજા ક્યાં ક્યાં સ્થાપત્યો આવેલા છે તો કે ચાંપાનેરમાં મોતી મસ્જિદ જામી મસ્જિદ અને ઐતિહાસિક કિલ્લો આવેલો છે ચાંપાનેરની સ્થાપત્ય કલા અને ઐતિહાસિક મહત્વને ધ્યાનમાં રાખીને યુનેસ્કો દ્વારા ઈસવીસન 2004માં અથવા ઈસવીસન 2004ની સાલમાં ચાંપાનેરને વૈશ્વિક વારસાના સ્થળોની યાદીમાં સામેલ કરવામાં આવેલ છે તો મિત્રો આજના લેક્ચરમાં આપણે દેવાના ગોવળો અને ચાંપાનેર વિશે ખૂબ જ વિગતે વાત કરી બંને પોઈન્ટ મિત્રો એકદમ સરળ છે આપણે આસાનીથી યાદ રાખી શકીએ તેમ છીએ એટલે આશા રાખું છું કે બંને પોઈન્ટ ગોવાના દેવળો અને ચાંપાનેર વિશેની માહિતી આપ સર્વ મિત્રોને સમજાઈ ગઈ છે એવી આશા સાથે આજના લેક્ચરને પૂર્ણ કરું છું અસ્તુ